એકચ્યુઅલી મેં બી આવું જ ચાલુ કર્યું હતું યાર કે આ જ વગાડે છે, આ ડીજે છે, આ નહીં આવડતું. ગો બેક નવો જ પાછા આવે. સાલુ બારક, નૂતન વર્ષના અભિનંદન તમને અને તમારા પરિવારને. કોમેડી ફેક્ટરીની ચેનલને 9 લાખ પહોંચાડવા બદલ આભાર. એટલા જ માટે એક નવા વર્ષની ભેટ તરીકે અમે આપી રહ્યા છીએ ચેનલ મેમ્બરશિપ, જેના પર તમને જોવા મળશે લાઈવ ફ્રોમ ડિરેક્ટલી લવારી શોઝ. બેક સ્ટેજ અમે દેખાડીશું શું છે શું નહીં, અને ડિલીટેડ સીન્સ છે, બીજા ઘણા બધા પર્ક્સ છે, એ તમે મેમ્બરશિપ લઈને જોઈ શકો છો. તો મેક સમ નોઇઝ વડોદરા ફોર ધ વેરી અમેઝિંગ ધર્મેશ સર માટે તાળીઓ થઈ જાય. હા, ડાન્સની અલગ ઓડિયન્સ, આ અલગ જ ઓડિયન્સ છે. ના પણ આમાં તમારી પણ ઓડિયન્સ છે, ડાન્સની પણ ઓડિયન્સ છે. આઈ થિંક બરોડામાં સ્ટેજ પર આવ્યા ને બહુ ટાઈમ થઈ ગયો ને. હા, એકચ્યુઅલી મેં ગાંધીનગર ગૃહમાં અને ત્યાં કર્યા છે, પણ થઈ ગયો ટાઈમ મારે તો. હા, થઈ ગયો ટાઈમ. ભાઈ, સો હેપી ટુ હેવ યુ ધર્મેશ સર. આપણે કેટલા લગભગ 6 મહિનાથી ટ્રાય કરી રહ્યા છે કે આપણી ચોઘડિયા સેટ થાય, પણ આજે થઈ ગયા આપણા ચોઘડિયા સેટ. આમાં કેવું હોય, જ્યારે કામ ના ચાલતું હોય ને ત્યારે આનો ફોન ના આવે. જ્યારે હું કંઈ ફરતો હોય ને કામ કરતો હોય ને શૂટ કરતો હોય ને ત્યારે જ આવે કે ભાઈ આપણે છે. મેં કીધું ભાઈ ટાઈમ લાગશે, હજુ તો બિઝી છું. પણ હા, એટલે વિચ ઇઝ ગુડ, ટચવુડ દેટ હી ઇઝ વન ઓફ ધ બિઝીએસ્ટ કોરિયોગ્રાફર્સ ઓફ અવર કન્ટ્રી. ભલે રિયાલિટી શોઝ હોય કે બીજા એકચ્યુઅલ પ્રોગ્રામ્સ હોય. બરોડા's very own ધર્મેશ સર. क्या बात है यार, क्या बात है. મને હજુ પણ યાદ છે યાર એ ઓડિશન. મેં ઓડિશન લગભગ છે ને યુટ્યુબમાં 360p પર 360 વાર જોયું હશે. અને એ ફાઇલ હજી પણ એક્ઝિસ્ટ કરે છે. હા, એ છે, પણ કેવું છે, મગજમાં ભરાઈ ગયું છે. કશે પણ આ વાંસળી વાગે ને આમ તું આ જ દેખાય. મારું ગોવામાં બી ઘર છે. ગોવામાં એકચ્યુઅલી આ જે મ્યુઝિક બનાવ્યું છે રેમો ફર્નાન્ડીસ સર, એમણે બનાવ્યું છે. તો એ બી મારા ફ્રેન્ડે કહે કે યાર મ્યુઝિક મેં બનાવ્યું છે, પણ ક્રેડિટ બધું આખું આને જ મળે છે. અને હું ટુ વગાડું ને ક્યારે બી, એ લાઈવ ક્યારે પરફોર્મ કરે તો ક્યાં ધર્મેશ સર છે કે તો હોય છે યાર. એટલે મને ગમે કે મ્યુઝિક આપણે કોઈ કામ કરે તો એટલું યુનિક કરીએ ને કે એ નો ડેફિનેટલી. અને એમાં છેલ્લે તો ખાસ કરીને જે મ્યુઝિક પર જે પેરેલાઇઝ હાથ વાળું આખું આમ હોય છે અને બધું એના મારું બહુ ખરાબ છે. અરે એ કરતા પહેલા તો મને કાઢી નાખ્યો હતો એકચ્યુઅલી. અરે એ પરફોર્મ કરવાનો હતો અને હું મારા સ્ટુડન્ટ સાથે હતો, જે તમે જોયું હશે ને કે કોના સર છે, ધર્મેશ સર. તો હું એ બધા લોકોને લઈને ઊભો હતો બહાર લાઈનમાં. તો આમાંથી એટલે ત્યાં કેવું હતું સ્ટ્રિક્ટ કે લાઈન તોડવાની નહીં, ને તો તમે બહાર નીકળી જાઓ. એ ટાઈમ પર આપણા વડોદરામાં ઓડિશન થતા હતા ને ઇન્ડિયન આઇડલના, ડીઆઈડીના. તો મારાવાળા ઓછા એ બધા અવરચંડાઓ બધા કે મારું આ નીકળી ગયું, સીડી બગડી ગઈ. તો મારે કેવું છે લાઈનમાંથી તોડીને એમને બધું એડજસ્ટ કરવાનું. સીડી મેં બેકઅપ લઈને આવ્યો છું એ આપવાનું. તો એક જણ જોઈ ગયો કે આ બહુ બહાર નીકળે છે, તો 4-5 લોકોએ પકડીને બહાર કાઢ્યો કે નીકળ બહાર. મેં કીધું હમણાં પેલું ટોટું વાળું છે ને એ કરવાનું છું યાર, કરવા તો મને બહુ ટાઈમથી ટ્રાય કરી રહ્યો છું. મારે રેમો સર છે, એમને મળવાનું છે. તો થોડી રિક્વેસ્ટ કરીને મેં મારા છોકરાઓને એક સ્ટુડન્ટને કહ્યું કે ભાઈ હવે મને ના બોલાવતા, તમારી સીડી બગડે, કપડાં જે બી પ્રોબ્લેમ થાય તમે જોઈ લેજો ભાઈ. અને પછી બહાર આવ્યા પછી ખબર પડી કે પેલું ધર્મેશ સર વાળું વધારે થઈ ગયું. મેં કીધું સિલેક્ટ થયા ને તમે લોકો? તો કે હા થઈ ગયા હતા, અમે બધા થઈ ગયા. મેં કીધું વેરી નાઇસ. કોઈની સીડી બગડી તો કે ના. બરાબર. આઈ સ્ટીલ રિમેમ્બર ગીતામાનું એક્સપ્રેશન કે નો યુ આર લાઇંગ, યુ આર નોટ ધર્મેશ સર, યુ આર ધર્મેશ સર, નો ઇઝ લાઇંગ. પણ મને ખબર જ નહીં કે પેલા આગળ જઈને પેલા લોકોએ હું કર્યું, હું તો બહાર હતો. અને પછી એમણે કહ્યું કે તું જ છે કે ધર્મેશ? મેં કીધું આ લોકોએ કઈ તો લોચો માર્યો છે. કઈ તો કપડા ખુલે, કઈ તો સીડી બગડી, કઈ તો કર્યું જ છે. પછી ખબર પડી કે ના, એ લોકોએ એકચ્યુઅલી બહુ સારું પરફોર્મ કર્યું હતું એટલે પૂછ્યું હતું કે બધું બહાર જઈને બધું શું કર્યું લા તમે લોકોએ? તો કે કઈ નહીં યાર, સિલેક્ટ તો બધા જ થઈ ગયા. તો મેં તો આવું કેમ પૂછ્યું લે મને? તો પછી ખબર પડી, જ્યારે ટેલિકાસ્ટ થયું ત્યારે ખબર પડી યાર. બટ બરોડા મિસિસ યુ યાર, કારણ કે અહીંયા ડાન્સ કલ્ચર અહીંયા બહુ સારું રહ્યું છે આટલા વર્ષોથી. વેધર ઇટ્સ યુ, વેધર ઇટ્સ પ્રિન્સ ગુપ્તા એન્ડ લોટ ઓફ અધર કોરિયોગ્રાફર્સ પણ અહીંયાથી બહાર નીકળ્યા છે. ગજબ પ્રોગ્રામ્સ અને શોઝ કર્યા છે.
તો ડાન્સ કલ્ચર હવે કેવું લાગે છે તમને? એ ટાઈમે ડાન્સ કલ્ચર અલગ હતું, હવે ડાન્સ કલ્ચર થોડું અલગ લાગે છે તમને? યાર હર 5 વર્ષે 3 વર્ષે બધી વસ્તુ બદલાય છે નહીં, હરેક વસ્તુનો. તો પહેલા કંઈક અલગ હતું, આ વખતે થોડું અલગ છે, હવે થોડું ફાસ્ટ છે. એ ટાઈમ પર થોડો સ્ટે હતો કે તમને શીખવાનો ટાઈમ હોય, 1 વર્ષમાં તમે આ સ્ટાઇલ નવી આવી ગઈ. હવે તો 1-2 મહિનામાં નવી બધી સ્ટાઇલ આવે છે. પેલું ટટિંગ આવેલું વચ્ચે, ટટિંગ આવી ગયું ને પેલું આવી ગયું ને આ આવી ગયું. એક શીખવા જઈએ એક, કારણ કે આપણને તો 1 વર્ષથી શીખવાની આદત છે, 1 વર્ષની અંદર તો 4 નવી હજુ આવી જાય. તો થોડા મેં તો હવે આને થોડું રાખીએ છે, આપણે જે કર્યું એ એટલું બરાબર છે, હવે ના થાય. પણ હવે એ ટાઈમ પર અમે લોકો ક્લાસમાં 6 વર્ષથી 7 વર્ષથી વધારે લેતા નહોતા કે એટલા નાના છોકરાઓ એની ઉપર નહીં. હમણાં તો 5-5 3-3 વર્ષના છોકરાઓ જે સ્ટેજ પર કરી રહ્યા છે. તો આ એક અલગ વસ્તુ છે કે એમાં પ્રોબ્લેમ શું છે કે મા બાપ ધકેલે છે ને બાળકોને કે બેટા કેટલું સરસ કરે છે તું, ફાઇન કરે છે એકદમ, અને વિડીયો લે ને એ બધું કરે. મનનભાઈ કઈ તો ટેલેન્ટ હશે ને. આપણે ત્યાં 4 વર્ષનું બાળક પોતાના જ ગુંગા ખાતું હતું ભાઈ. કઈ તો કઈ હશે. હા એવું લાગે યાર. चिराग just sharing his बालपण એવું લાગે. ऐसा नागा नहीं करने का मेरे को. પણ અમે તો ટ્રાય કર્યું જ પેલું જે તમે ટટિંગ ને બધું કીધું, પણ એમાં નસ ચડી જાય પછી કસે લઈ જવું ભાઈ પડે. મને તો એમની પોતાની સ્ટાઇલ બહુ ગમે છે કે એ મારી જોડે કાયમ થાય કે આપણે લગ્નમાં જઈએ ને ઓપન પાર્ટી પ્લોટમાં, તો એક હારું ફૂદું ફસાઈ જાય, શર્ટની અંદર જતું રહે, તો મારે સેમ તમારે જેવો ડાન્સ કરવો પડે આમાં મક્કું કરી જીવડું કાઢવા માટે. ના ચાલ્યું. હવે ના ખબર ચાલે પડી ને? ના તો મને એક વસ્તુ બીજી છે, હવે ચલાવીશ રિકવર કરશે. ના ના, પણ મને એક વસ્તુ ડાન્સર્સની બહુ ગમે કે એ લોકો છે ને કાયમ આમ શાંતિથી બેસી ના શકે. લોકો આમ કંઈક ને કંઈક સ્ટેપ વિચારતા હોય. અમારે એવું જ હોય, કઈ હવે કઈ મ્યુઝિક ચલાવે ને તો અમે વાત કરતા હતા, કઈ તો કોઈ આમ ચાલતું જ હોય છે. હા, મારા બી એવા ડાન્સર ફ્રેન્ડ્સ છે, એ લોકો બી એવું કરે. એ લોકો બેંકની લાઈનમાં કરતા હોય. હા, બેંકમાં જોડે જતા હોય ને તો એવું એકદમ આમ એને કંઈક આવી જાય અંદર ડાન્સનો મૂવ, તો એમાં એનો ચેક બાઉન્સ થઈ જાય. થયું થોડું તો થયું. આના કરતા તો હું ગુંગા ખાઉં એ વધારે સારું. અરે યાર, પણ ધર્મેશ સર તમે આટલા બધા રિયાલિટી શોઝ કરેલા છે, કેટલા રિયાલિટી શોઝ થઈ ગયા ટોટલ? એટલે એઝ અ કન્ટેસ્ટન્ટ તો એક જ કર્યું છે તમે. પણ કોઈ ઘડ્યું તો નથી, પણ એકચ્યુઅલી 10-15 થઈ ગયા છે કદાચ. 10-15 અલગ. મને કોને આ રિયાલિટી શો પર પેલા કે મેરી માં ગરીબ હે મેરે પપ્પા રિક્ષા છે. પેલા એકચ્યુઅલી મેં બી આવું જ ચાલુ કર્યું હતું યાર. પહેલા મેં જન્યુન બોલતો હતો કે હા એવું છે. હવે ખબર પડી કે લા આ તો મસ્તી ઉડાવે એટલે આ લોકો તો હવે ના બોલાય. જો રાઘવે બી તે ટાઈમ પર કર્યું હતું કે હવે આ કપડા માખી સાડી એ બધું બંધ કરી દો, હવે ડાયરેક્ટ ખાલી ડાન્સ જ બતાવો. પણ હા, તમને અગર આવો શોર્ટ હોય, કારણ કે મેં બી ટીવીમાં કામ કર્યું છે, અમુક મુમેન્ટ્સ કે ને એ વસ્તુને, તો હવે કઈ ઇમોશનલ છે, બધા જ સેટ પર રડી રહ્યા, એવું થાય કે તમને હસવું આવે છે કે આ તો કેવું? અરે બહુ જ હસવું આવે ક્યારેક. આપણું હોય તો થોડું ઇમોશનમાં, પણ કોઈ બાજુવાળાનું બી થાય ને તો પછી આવે હસવું ક્યારેક. પછી પેલું અમારે અહીંયા માઇક આપ્યું ને તો બોલું કરે આ ઓછું કરો, તમારી સાડીઓ 5-6 થઈ ગઈ જ હવે. જલ્દી કરો. મારી મમ્મી છે ને, તમારો ડીઆઈડીનો એક એપિસોડ હતો વેન યુ આર કન્ટેસ્ટન્ટ ત્યારનો, કે તમે ધોતી પહેરીને પ્રેમિકાને પ્યાર સે પંડિત વાળો જે કર્યો હતો, અમને બધાને બહુ મજા આવી હતી. અમને બધા અમે ગાણાની જેમ એના પર હસી રહ્યા હતા અને મજા બી બહુ આવી હતી. ઇટ વોઝ ફૂલ ઓન એન્ટરટેનિંગ. અને મારી મમ્મીને સૌથી વધારે ગમ્યું હતું એ પરફોર્મન્સ તમારું. તેની અંદર મને હજુ બી યાદ છે, टेरेंस सर એવું બોલ્યા હતા कि आपका सब सही था लेकिन आपका जो इंडियन क्लासिकल स्टाइल था उसमें मेरे को थोड़ा जोर लगा. ने मारी मम्मी ये कट्टू करे हैं कहीं भी હોય પણ મને એ ટાઈમ પર એવું લાગ્યું કે યાર સાચે મારે તો હવે હિપહોપ છોડીને ક્લાસિકલ પર મહેનત કરવી પડશે. પણ પછી તમે પેલું આખું એક રેડ કલરનું પેલું એ પહેરીને આખું કંટારા વાળા કેરેક્ટર જેવું તમે એવું કંઈક કર્યું. મને સોરી નામ નહીં ખબર ડાન્સ થયમ જ કે થયમ. હા, મારે બી આવડતા ડાન્સ કંઈ ખબર નથી. મને ખાલી પહેલા બ્રેક જ ડાન્સ આવડતો હતો. હવે ત્યાં જઈને ખબર પડી કે આ ડાન્સ, પ્યુરો ડાન્સ, લેટિન સ્ટાઇલ, રૂમ્બા, ઝુમ્બા, લુમ્બા, મેં અરે બાપરે આટલું બધું. અને હમણાંના રિયાલિટી શો પર તો સારું છે કે તમે જે સ્ટાઇલ કરો છો એ
એ જ કરો. ડીઆઈડીમાં એવું નથી. ડીઆઈડીમાં ભલે કોઈ લેટિન સ્ટાઇલ કે બોલિવૂડ કરતો હોય ને તો એને સાલસા બી કરવાનું જ, એને કન્ટેમ્પરરી તો કરવાનું જ. એમાં પછી ટેરેન્સ સર ક્યારે બોલે કે તમારા પોઈન્ટ આ નહોતા અને પેલું નહોતું, પણ હું તો હિપહોપ ડાન્સર છું યાર. તો એ 4 મહિનાની અંદર બધા સ્ટાઇલ શીખી લેવાના જે આપણે અહીંયા જોયા નથી કોઈ દિવસ. અમે તો કેવું પહેલાં કાર્ડમાં લખતા હતા કે આ ડાન્સ મારી જેવી DRS ડાન્સ, એની અંદર અમે લખતા હતા એરોબિક્સ, એક્સરસાઇઝ, રૂમ્બા. પછી પૂછે કે બીજું કંઈ છે અહીંયા શું ચાલી રહ્યું? તો કે બ્રેક ડાન્સ. હા, બ્રેક ડાન્સ. અને આવા 3-4 એ આટલા જ કાર્ડની અંદર આખું કાર્ડ ભરાઈ જાય. નાનું પછી ફોન નંબર આવે તાર બાજુમાં. તો કે પહેલે છે ને ક્લાસ ચલાવવા માટે બધા સ્ટાઇલ લખી દો કે અમે લોકો ડાન્સ ક્લાસમાં આટલું બધું શીખવાડીએ છીએ. ક્યાં વાત. તો અને સાલસા માટે આવે ને તો ખાલી આ જ કરાવો. પહેલું શરૂઆત અહીંથી જ કરવાનું, અહીંયાથી ચાલુ થશે. પછી ત્યાં જઈને ખબર પડી કે એ આવું બધું નહીં કરતા. હું શું કર્યું યાર અમે લોકોએ પહેલાં. ટેકનિક હોય, કઈ સ્ટાઇલની ટેકનિક હોય એ બધું ત્યાં જઈને ખબર પડી. પહેલાં તો અમે ડાયરેક્ટ ચાલુ દાડે દોડ. અને એની અંદર બી લોકો શીખ્યા ને હજુ ત્યાં પહોંચી ગયા હતા. તો ક્યારે બોલો હાલા જે બી શીખવાડું પહોંચી તો ગયા જ. પહોંચી તો ગયું છે. ડી વાયરસ મેન બ્રિંગ્સ બેક અ લોટ ઓફ મેમરીઝ. મેં આ બધા પોસ્ટર્સ અને તમે જ્યારે પણ પ્રોગ્રામ કરતા હતા ત્યારે તમે પોસ્ટર્સ અલગ અલગ જગ્યાએ બરોડામાં જઈને ચોંટાડતા હતા, રાઈટ? ગાંધીનગર ગૃહ ને બધે પરફોર્મ કરતા હતા ત્યારે. ડીઆઈડી હેપન્ડ ઇન વિચ યર? 2009. વાવ. પ્રિન્સ હતો. હા, પ્રિન્સ હતો 9માં અને હું પછી 10માં. પણ આટલા તમે હવે જજીસ બની ગયા છો બધા જ, અને જેટલા બી કન્ટેસ્ટન્ટ હતા એમાંથી ઘણા બધા હવે જજીસ કે હોસ્ટનું કામ કરી રહ્યા છે અને અલગ અલગ તમારા ડાન્સ રિયાલિટી શોઝ જોયા છે. પણ ઘણા બધા કન્ટેસ્ટન્ટ હોય આમ આવે આમ રિક્વેસ્ટ કરે કે ધર્મેશ સર એક વખત તમારી સાથે મારે નાચવું છે, એટલે તમે આમ સ્ટાઇલમાં આમ જાઓ આમ એવી રીતે તમે જાઓ. તો તમે આમ પ્રેશરમાં હો છો ઘણી વખત? કારણ કે તમારું હવે ડાન્સ કેટલું એ ટાઈમે જ્યારે તમારા ક્લાસીસ ચાલતા હતા ત્યારે તમે દરરોજ ડાન્સ કરતા હતા, રાઈટ? એટલે તમારું આમ બોડી પણ એકદમ લિમ્બર્ડ અપ હોય, પણ હવે તમે થોડું બેસવાનું સિંહાસન પર, માર્ક્સ આપવાના, કોમેન્ટ્સ આપવાની એ વધારે છે. તો શું તમે એ ઓલ્ડ ધર્મેશ સરની એરા મિસ કરો છો કે હવે તમને આ પણ એન્જોય કરો છો? ઓફકોર્સ એ ટાઈપનું થોડું રિહર્સલ ને એ બધું મિસ કરી રહ્યા છે. પણ ક્યારેક આમ સ્ટેજ પર આપણે આમ એઝ અ સેલિબ્રિટી ગયા હોય અને કોઈ સાથે એક તમારી સાથે એક ડાન્સ કરો છે સર, તેમાં પછી થોડું હલી જવા. અરે બાપરે, કારણ કે હવે તો પ્રેક્ટિસ કરતા હતા અને આપણી સામે સાથે કરવાનું તો પછી આમ બધું પછી કરવાનું શું, પછી આ જ કરવાનું. અને હજુ ઓડિયન્સ કે હજુ કઈ તો ધીરે રહીને ચાલતા કહે કે ભાઈ સ્લો મોશન કરીએ હા આપણે. તો કઈ ને આવું કરીને પછી આમ ચાલતા આવવાનું કે ભાઈ જો આ છે ને મ્યુઝિક ચાલે છે બધું એ સ્લો મોશન. કશું નહીં, 3 એપિસોડ પછી એના માય આ કરતા 30 સેકન્ડ ખતમ થાય બસ જો આ લોકો છે, આ બનશે આગળ. પછી માર્ક્સ ના લખતા, પેલા કાગળ પર એનું નામ લખે કે આ ઘોડીના 3 એપિસોડ પછી બહાર. કોઈ વાઇલ્ડ કાર્ડ નહીં, બધા પત્તા આપણા. ભાઈ બીજી એક અમેઝિંગ વસ્તુ આપણે ભૂલી રહ્યા છે વાત કરવાની, જે છે ABCD મૂવી. કારણ કે બે જુબામાં તો જે રૂવાટા બહુ રડ્યો છું એ ગાન પર સર. હા, કોઈ કાન ખેંચે ને પપ્પા લપડ માર દે ને પછી આપણે બી બે જુબાન થઈ જઈએ. એટલે પછી રડવાનું અંદર, વરસાદનું વેઇટ કરવાનું. વરસાદમાં ટ્રાય બી કરેલો, લપસલ ટીચર છોલાઈ ગયેલા. મગર ગળી જાય અહીં તો. ડાન્સ મૂવી રિવોલ્યુશન તો બહુ ખતરનાક હતું અને એ બધું આઈ થિંક રેમો સર અને આમ ઓવરઓલ તો આખી જે ટીમ હતી ડીઆઈડીની એ ટાઈમની 2009-10 ને એ એરા જે હતો ગોલ્ડન પીરિયડ, એના પછી જે જામ્યા છે બધા જ લોકો, એવું કે આમ ફ્રેશ કે એકદમ અમેઝિંગ ડાન્સિંગ ટેલેન્ટ તમારા હિસાબે એના પછી કોણ આવ્યું છે? યાર હવે આઈ ડોન્ટ નો, મને તો હમણાં વર્તિકા, સૌમ્યા છે એ લોકો મને વધારે લાગી રહ્યા છે કે આ લોકો છે યાર કંઈક. અત્યારે તમે હવે તો બેસી ગયો છે ને? હવે છોડી દીધું છે બધું, ડાન્સ વાન્સ બધું સાઈડમાં રાખ્યું છે, કરું થોડું ઘણું. તમે હવે મૂવીઝમાં કોરિયોગ્રાફી કરાવો છો હવે? યાર મને છે ને સોંગ કોરિયોગ્રાફ કરતા નહીં આવડતું. મને જ્યારે ડીઆઈડી ખતમ કર્યું તો પછી ફરામે મને એક સોંગ આપ્યું, પેલું 30 માર્કા સોંગ હતું ને, ટાંડા એ મેં કર્યું છે. પછી એ કર્યું તો પછી ખબર પડી કે આ નહીં આવડતું.
હું સ્ટેજ અવોર્ડ શો કોરિયોગ્રાફ કરી શકું છું ને હમણાં તો ચલો હું ડિરેક્શન ને એટલે મને હવે ગમવા લાગ્યું છે રેમો સર જેવું કંઈક કહાની લખીને તો એ બરાબર છે પણ મને જ્યારે સોંગ મળે ને કે સોંગ સર એક મને લહુ મુલગ્યા માટે સંજય લીલા બંસાલી સરે મને બોલાવ્યો હતો કે લહુ મુલગ્યા સોંગ છે મેં કીધું સર મને આવડતું નથી યાર મને સોંગ કોરિયોગ્રાફ કરતા નહીં આવડતું બાકી તમે ડિરેક્શન બોલો તો હું શીખી રહ્યો છું એમ કરી દઉં સ્ટેજ કોરિયોગ્રાફ કરી શકું છું અવોર્ડ શો કરી શકું છું પણ મને સોંગ હોય ને મૂવીના સોંગ કોરિયોગ્રાફ એ મને નહીં આવડતું મેં સર મારથી નહીં થાય સોરી તો હવે ગુજરાતી મૂવીઝ વધારે કરશો કે નહીં? છે અમે લોકો 2-3 લખી રહ્યા છે અમે લોકો લે વાવ, તો આ તો નવી વાત છે લે. એટલે હવે થોડું છે ને લાઈફ થોડી મેં શાંતિ થોડી રાખી છે અને હવે ડાન્સ ને એ બધું થોડું ઓછું રાખીને થોડું પોતા પર ધ્યાન ને આ બધી હવે મને રેમો સરની જર્ની જે છે એ મને બહુ વધારે ગમી રહી છે કે એ બી પહેલાં ડાન્સર પછી કોરિયોગ્રાફર હવે એ બી પોતે લખે છે ને ના એ બી ડિરેક્ટ કરી રહ્યા છે તો મને એ ઝોન વધારે ગમી રહ્યો છે મડગાંવ એક્સપ્રેસમાં કેટલો સરપ્રાઇઝિંગ રોલ હતો આપણે કે રેમોડી શું થાય અને એ ટાઈમ પર તો સરે કહ્યું બી નહોતું કે આવું કંઈક કરી રહ્યા છે કારણ કે અમે તો મળતા રહીએ ને બોમ્બેમાં કે અમે કોઈ બી પ્રસંગ હોય કંઈ બી હોય પણ એવું એ અચાનક એ ટાઈમ પર જોયું ને બધું સર અને સારું લુક હતું એમનું બહુ મસ્ત હતું ક્રેઝી. મને રેમો સર ગોવામાં જ મળેલા અને એ પણ એ જ લુકમાં મળેલા એકચ્યુઅલી સામે જ હતા. મને ખારમાં મળ્યા હતા મને મારો ભાઈબંધ કહે છે કે મને તું છે ને રેમો સર અને ધર્મેશ સરનો લવ ચાઇલ્ડ લાગે છે. ભાઈ તમે હેટ ચાઇલ્ડ લાગી શકો સોરી પણ તમે એકદમ પોતાના ઉપર ફોકસ કરો તો તમારી કોઈ રિલેશનશિપ ખરી કે નહીં? એકચ્યુઅલી છે યાર જો આ રિલેશનમાં કે તમે લગ્ન વગનમાં એક રિસ્પોન્સિબિલિટી આવી જાય છે મારથી એક તો એ નહીં લેવાતી યાર મારે ગઈકાલે જ માળું સાફ કરવાનું આવેલું સવારે. તમને ખબર છે અમે લોકો એનસીપી નહીં ક્યાં કરેલું એનજે પેક લાઈક ન્યૂ જર્સી પરફોર્મિંગ આર્ટ સેન્ટર બહુ મોટું ઓડિટોરિયમ તઈ કોને શપથ લીધેલી ઓબામાએ શપથ લીધેલી કેટલું બધું ટૂર પતાઈને આવ્યા હમણાં હવે શું કરી રહ્યા છે કોઈ પંખા સાફ કરવા ચડ્યું છે ઘરે કોઈ માળિયું સાફ કરવા આ જ ધંધા છે કશું ઇજ્જત નહીં એટલે કમિટમેન્ટ તો બહુ અઘરું એ છે. સાફ સફાઈથી તમે પેલું ડાન્સ પ્લસમાં મેં જોયું તમે પેલું પ્લસ દબાવો બધા પેલું કાઉન્ટર પર મૂકેલું હોય તે અને તેના પછી રેમો સર પાસે બી એક પ્લસ હોય એટલે બધા પ્લસ જો પ્લસ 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 થઈ જાય તો પેલું ગોલ્ડન કલરનું એક નીચે આવતું હતું મોટું પ્લસ અને પછી ગોલ્ડન કલરની કન્ફેટી ઉડતી હતી પછી અમુક એપિસોડથી મેં જોવા માંડ્યું કે બધામાં જ લગભગ ગોલ્ડન મળવા લાગ્યા ફિનાલે સુધી જતા તો ત્યાં જે હાઉસકીપિંગ વાળા છે તે તો કેટલા ગાળો આપતા હશે એમ કે આ કહું ભાન નહીં પડતું વારે ઘડે બધું ઉડાય કરે જેવું પહેલા એક બે વાળમાં એ લોકો પછી પેલું એનાથી કરે જે બૂમ હોય ને એનાથી કરે પછી વધારે મળવા લાગે ને તો પેલું બ્લુઅર મશીન લાવી દે ફટાફટ એકમાં 5 સેકન્ડ થઈ ગયું ફટાફટ કરો ચલો યાર હવે આઈ રિયલી લવ ધર્મેશ સર કારણ કે આ વાહિયાત પ્રશ્નોનો બી જવાબ એકદમ ટ્રુથફુલી ભાઈ ઓ મનનભાઈ મારી એકચ્યુઅલી કે આ પ્રશ્નનો જવાબ જ ના આવવો જોઈએ. હું દીપ સાથે છું ભાઈ આ બધું જરૂરી છે શું જરૂરી લા તો શું તો કંટ્રોલ કોને ખબર પડવાની હતી કે આ બધું કઈ જાય છે આટલું બધું તો ભાઈ આ બધા મગજના પ્રશ્નો બધું હોય છે મારું રડવાવાળું કેવું ચાલ્યું બધું હોય છે આ બધું ઇનસાઇટ છે કે ભાઈ ટીવી બને કઈ રીતે એટલે પેલું એકચ્યુઅલ વાળું નહીં પણ આવું કે ગોલ્ડન બઝર વગાડે કે આપ મુંબઈ આ રહે પછી કઈથી ટ્રેન ટિકિટ કોણ કરાવી આપે અને પ્રાઇઝ આ લાસ્ટમાં પ્રાઇઝ આપતી વખત પૂછતા નથી કે 5 લાખની અંદર તમને ખાલી 3 લાખ રૂપિયા જ મળશે બાકી બધા ટીડીએસ કાપી નાખશે આપણે તો કેલ્ક્યુલેશન કરી લીધું કે 5 લાખની અંદર તો આ કરીશ અને પેલું કરીશ અને પૈસા આવે ને બેંક પર તારે ખબર પડે કે બધું કપાઈ ના એમાં શું હોય છે કે એને લોટરી સિસ્ટમ પ્રાઇઝ મનીમાંથી ધ ગવર્મેન્ટ ટેક્સ 40% ટેક્સ એટલે કેબીસીમાં બી તમે 1 કરોડ દીધો તો 40% કે 60% કંઈક ગવર્મેન્ટ લઈ જાય છે બીકોઝ ઇટ્સ પ્રાઇઝ મની તો પ્રાઇઝ મની પર સૌથી વધારે ટેક્સનો સ્લેબ હોય છે. એ બધું તો ઠીક છે મનનભાઈ પણ તઈ જ ખબર પડી જવી જોઈએ જ્યારે આટલો મોટો ચેક આપે આ બેંકમાં ભરાય જ ને આવડી મોટી સ્લીપ આવતી નહીં મારો તો બુગી ઉગીનો પહેલો ચેક 5 લાખનો હજુ મોટો આમ જ પડ્યો છે મમ્મી કે આને ટચ નહીં કરવાનો કહે અરે યાર એ ટાઈમ પર જ્યારે સેવસરની લારી જ્યારે હું ચલાવતો હતો તે 10 અને એક સેકન્ડ બ્રો વોટ ઇઝ ધીસ ટ્રિવિયા યુ આર ડ્રોપિંગ એક મિનિટ બાકી બધું ભણવા ગયું અરે સેવસરની લારી ચલાવતો સયાજી ઘરમાં આપણું ફેમસ સેવસરની લારી હતી મારી શું વાત કરો છો? પોતે બનાવતા હતા એટલે પોતે હું બનાવતો એટલે ઘરેથી બનાવી લાવતો ને હું ખાલી એની અંદર સેવ ને બધું નાખીને જે આપે ને એટલું જ અને પૈસા કારણ કે મારા પપ્પાની બાજુમાં ચાની લારી હા અરે મારી આ તો એકચ્યુઅલી કેવું છે ડાન્સના આની અંદર સાંજનો ડાન્સ ક્લાસ હોય તો જોબ ના કરાય કારણ કે એ 8 વાગે છોડે તો
તો એક જ વસ્તુ કે આપણે એવો બિઝનેસ કરો કે આપણે ક્યારેય બી જઈ શકીએ છીએ, ક્યારેય કોઈ શોમાં કે કોઈ ગુજરાતી મૂવીનું શૂટિંગ હોય, ભોજપુરી હોય તો એની અંદર જતા ફાવે કે આપણો બિઝનેસ છે, લારી બંધ કરી લો કે આજે નહીં જાઓ. તો અને ઉસળ 4 વાગ્યા પછી કોઈ ખાય બી ના. બહુ હા, અને પરફેક્ટ. મારું તો એવું હતું કે એટલું ભૂખ લાગતી હતી કે ખાલી બોની કરવાનો હોય કે કોઈ બોની કરી જાય ને એના પછી હું જ ખાઉં પહેલા. હા, એટલે આ વાત કપાઈ ગઈ હતી કે એ ટાઈમ પર યાર, અને ક્લાસીસ બી ચલાવતો હતો 10,000 કે એની ઉપર પૈસા નતા જોયા યાર. ડીઆઈડી પછી તરત જ એકદમ જ 5 લાખ હાથમાં આપ્યું તો આ શું કર્યું યાર ડાયરેક્ટ આટલા, એ બી 2 જ કલાકમાં બી આવું સ્ટેજ પર જવાનું કે હા યસ ઓકે, અને ત્યાં નીચે બેસવાનું કે 5 લાખ રૂપિયા મળી ગયા. મેં કીધું આ તો સેવસળ કરતા તો સારું છે યાર. ભાઈ મને એટલું કરવાનું કઈ છે ગમ્યું. નહીં. તમે એટલા હોશિયાર હતા, બાકી કોઈ હોત તો 5 લાખનું સેવસળ લઈ આવે બધું કેટલું બધું. ના પણ ધર્મેશ સર, તમે અગર સેવસળની લારીનું ચાલુ રાખ્યું હોત ને તો અત્યાર સુધી તો 5 કરોડ વેલ્યુએશન થઈ ગયું હોત. જે પ્રકારે વડોદરા સેવસળ ખાય છે. હું આઈને સીધો અહીં ઉતરું, હું ટ્રેનથી ઉતરું, ફ્લાઇટથી કઈથી ગાડી લઈને હું પહેલા સેવસળ ખાયેલો ભાઈ. સેવસળ ક્યાં વાત છે, મારું જોરદાર. બહુ ચાલતે તમારું લારીનું નામ બહુ ચાલતે. અત્યારે તો આમ બહુ જ ભીડ જતે આમ. તકદીર શું નામ શું હતું એ અરે દુકાન? એ ટાઈમ પર આપણે કઈ એવા બધા નામ હતા કે ટેસ્ટી ને એવું હતું. એ ટાઈમ પર સાઈનાથ સેવસળ. ક્યાં વાત છે. ક્યાં વાત. અને પછી હું એ ટાઈમ પર હું ડીજે બી પ્લે કરતો હતો ને આપણે ગણપતિમાં, અને પેલા અમારા જે ટ્રક વાળા ડીજે એ ટાઈમ પર બી પ્લે કરતો હતો. તો એ બી સાઈનાથ ડીજે. ક્યાં વાત. એવું નહીં કે પેલું ફ્રીક્વન્સી હમણાંના બધા નામ, એવું બધું નહીં. એ ટાઈમ પર બધા ભગવાનના નામો. ક્યાં વાત. અને એ બી ડીજે જ્યારે આપણે સેટ કરી એટલે ડાન્સ ક્લાસ પતાવીને આવ્યા હોય અને પહેલાં સાહેબ બાબા તારીફ તેરી એની અંદર સાઉન્ડ ચેક કરવાનું. અચ્છા, સાઉન્ડ ચેક કરતા આવડતું નથી. જે ટ્રક પર લગાડો ખાલી સ્પીકરમાં હાથ નાખીને કે આમ કે આ જ વગાડે છે, આ ડીજે છે. તો કે એ ડીજે છે, કે એ ચેક કરી રહ્યો છે ને એ ડીજે છે. અને આ કંઈ જ ખબર નહીં. અને આ બધું લોકો જે આપણને કહી રહ્યા છે ને કે આ લોકો આપણને ડીજે બોલી રહ્યા, તો ખાલી વાયરિંગ ચેક કરો, સાઉન્ડ નહીં બરાબર. સાંઈ બાબા જે તારીફની અંદર છે થોડું દબાઈ છે ઉપર કઈ લેવા દેવા નહીં, ખાલી શો પડતા. જ્યારે સાઉન્ડ ચેક થાય પછી કે સર ઉપર આવી જાઓ, હવે ગણપતિ ચાલુ ને વરઘોડો ચાલુ, નો પ્રોબ્લેમ. પછી જનરેટર ફરાવે આમ અને પછી સ્ટાર્ટ. અને એ ટાઈમ પર 2 ફિલિપ્સની પહેલા ફિલિપ્સની સીડીઓ આવતી હતી ને, 2. હા. તો નવામાં ખબર નથી કે એક જ રિમોટમાં બંને ચાલે. તો અહીંયા પહેલા તો પેલું ચાલતું ને, આર યુ રેડી ઢીક ઢીક ઢીક, બ્રાઝિલ એ ટાઈમ પર. બ્રાઝિલ. તો અહીંયા બ્રાઝિલ ચાલે છે, એના પછી આર યુ રેડી મૂકવું હોય ને તો અગર રિમોટ દબાવો તો બંને સીડી બહાર આવે અને નીચેથી ગાળો પડે અલગ. આ તો એક સ્ટેન્ડ અપ સેટ કરી લીધું યાર ધર્મેશ. જોરદાર. અરે એ તો બરાબર. જનરેટર બંધ થઈ જાય તો પછી વાયરોનું બી સેટિંગ હોય. એક ખતરનાક હોય જ માણસ જે ખાલી છૂટા વાયરોમાં ડાયરેક્ટ લટકાવે, પછી વરઘોડો આગળ જાય પછી વાયર કાઢે. જે પેલા ડાન્સ કરે ત્યાં રોકાઈ જાય પછી આગળ જઈને વાયર નાખે. એવા બી બહુ કર્યા છે. वाह भाई धर्मेश भाई, ये आप किस लाइन में आ गए? અરે યાર મેં એકચ્યુઅલી એક તો કીડા બી અવરચંડા બી હતા ને આપણે, તો એક વસ્તુ નહોતા કરતા, એટલે બહુ બધી વસ્તુ કરી છે એવી રીતે. તો આ બધી જ વસ્તુ મને કામમાં આવે છે. એટલે હમણાં બી હવે બોમ્બેમાં તો ક્લબ્સ છે, તો મારા બી ઇવેન્ટ્સ, ટેકનોના જે ઇવેન્ટ છે મારા બી ઇવેન્ટ થાય ત્યાં. તો હું એ બધા આ જે વસ્તુ, આ લૂપ હોલ છે ને એ બધા સુધારીને ને એ બધી વસ્તુ જે છે બોડીમાં, તો એ વસ્તુ કરું છું, તો સારું છે. સુપર યાર, બિગ રાઉન્ડ અપ્લોઝ ફોર ધર્મેશ સર યાર. મારું માથું દુખી જાય છે. આઈ એમ જસ્ટ સો હેપી કે લવારી એક એવું માધ્યમ છે, એક એવું પ્લેટફોર્મ છે જ્યાં ક્વાઇટ લિટરલી જે પણ ગેસ્ટ આવે છે અનલિશ થઈ જાય છે એકદમ. આમ આટલા ખુલ્યા છો તમે કોઈ આમ ઇન્ટરવ્યુમાં? ના એવું નથી હોતું. ને તો પછી પેલું ના કરતો તો એ ટાઈમ પર, પણ ના નોટ ના હોય અહીંયા તો યાર. અને પહેલી વાર તો મારે સેલિબ્રિટી જેવું રહેવાનું જ નહીં આવડતું યાર. એટલે બધી આ બોમ્બેમાં પેસ્ટ્રી પાર્ટી આવી બધી થાય તો એ સાઈડ પર જતો જ નથી હું. મારું ગ્રુપ અલગ છે, મારું એ નહીં ભાવતું. હા, એ પાર્ટીમાં બહુ પ્રિટેન્ડ કર્યું પણ હાઉ આર યુ. અરે એક તો પેલા શેમ્પેનના ગ્લાસ સાથે જે આ માહોલ જ નહીં જોવાતો મારાથી. અરે શેમ્પેન આવડું કે આ બેઠા હોય, હા
મને આવો માહોલ ગમે છે વધારે. એ એડેપ્ટર ગભરાઈ જાઉં છું યાર થોડો. આ બહુ ક્લાસિક લોકો હોય ને જીડી જીડી લાઈટ હોય સામે કોણ બેઠું હોય દેખાતું બી ના હોય. અને પહેલી વાત તો ઇંગ્લિશમાં વાતો, હા અને એટલું બધું લાઈફનું જેટલું મને નહીં ખબર એટલું બધું કહી જાય ને કે યાર યુ આર અમેઝિંગ, યુ આર ડુ ધીસ ધ એબીસીડી. યા જસ્ટ શું કહું, ખબર કંઈ જ ના પડ્યું, પણ હા કે એટલું લાગે છે કે તારીફ કરી રહ્યો છે. મને તે એટલી બધી એવી જગ્યાએ નહીં જતો યાર હું કે આ બહુ ઇંગ્લિશમાં પછી બોલે છે. અને ઇંગ્લિશ નહીં જ આવડે એટલે નહીં જ આવડે યાર. મેં બહુ ટ્રાય કર્યું યાર, સાચું યાર. નહીં એટલે નહીં જ આવડે. બરાબર છે. આ એ શેમ્પેન કીધું ને, મેં પહેલી વખત સિંગાપોરમાં ગયો હતો ને, મેં કીધું કે અરે શેમ્પેન મંગાવી લીધી, અને મને દેખાતું હતું કે આ તો પેલી લહેર સોડા જેવું દેખાય છે. ભાઈ એટલી જોરથી પી ગયો ને, નાકથી બહાર આવી ગઈ. ખબર ના પડે ત્યારે. એકચ્યુઅલી તમારા બી મેં યુએસના બી શો જોયા છે. સેમ મારા બી ભાઈ મનનભાઈ ત્યાં હું જાઉં ને તો વર્કશોપ હોય, હા તો હવે યંગસ્ટર્સો જે છે એ લોકો તો થોડા હિન્દીમાં બોલી લે ચલો, પછી નાના બચ્ચા હોય ડેન્જર. હા, અને એ લોકોને હું વર્કશોપ કરાવો સપોઝ કે બમ ડીગી બમ ના. હવે મારે માઇક હાથમાં, એ લોકોને હિન્દી આવડે જ નહીં, તો એટલે પછી મેં એક અસિસ્ટન્ટ રાખ્યો છે જે ખાલી ઇંગ્લિશ જ બોલે છે. અને મને ખાલી મ્યુઝિકના 1 2 બધું 1 2 3 4 રાઈટ સાઈડ યા લેફ્ટ સાઈડ, you go to the right and you go to the left. બસ. પ્રોબ્લેમ ત્યાં થાય કે નાનો છોકરો આવીને કહે કે સર this but we know this, go back. યાર નહીં તો નહીં જ હવે. એ છોકરા હમણાં મેં એક માયામીનું મેં કેન્સલ કરી નાખ્યું એક શો, કારણ કે ત્યાં એક ફેશન શોમાં જઈને બેસવાનું છે. બધું મેં શું કહું ફેશન શોમાં જઈને બેસવાનું, કઈ પૂછી લીધું તો શ્વાસ લેવા દો. ખેંચી ગયું યાર ધર્મેશ સર યાર. ક્રેઝી કરી નાખ્યું ભાઈ ધર્મેશભાઈ. માથું દુખે છે હવે. ફેશન વીકમાં છેલ્લે કઈ અમર ના પડે તો મોડલને જ જઈને અરે ભાઈ કિલ કર્યું ભાઈ ધર્મેશ સેલાની, કિલ કરી દીધું ભાઈ આજે તો. ભાઈ ક્રેઝી. આ બધું છે ને મનભાઈ ભાઈ હું બહાર ભૂખતો નથી, ખાલી અંદર ખાને તો મારે બહુ આવું બધું અવરચંડા ચાડ્યા છે. એટલે મારું બર્થડે બી ભૂતના દિવસે આવે છે બધા, હેલોવીન નાઇટના દિવસે 31 ઓક્ટોબર. અચ્છા હા અને મારા બરોડાના જે હમણાં બેઠા છે એ લોકો, હા એ હર વર્ષે કંઈ ને કંઈ બનીને આવે. તો એક આમ રાવણનું પહેરીને આવેલું આમ એક સેનાપતિ, એટલે પેલું બાઉલમાં અમે લોકો રાખીએ. અહીં આપણે કનુભાઈ ડ્રેસવાળાને બધા નહીં ડ્રેસવાળા, તો અહીંથી અમે ડ્રેસ ઉછાલાઈએ, કારણ કે એ લોકોને ભૂત બનવાનું નહીં ગમતું. તો એ લોકો આવું કોઈ મુગેમ્બો એટલે વિલન થીમ રાખે ક્યારેક. તો જેને જે મળ્યું, જેને સેનાપતિ મળ્યું તો સેનાપતિ. મજા એ આવે કે રાત્રે રિસોર્ટમાં છે ને સેનાપતિ અને રાવણ વાત કરતા હોય કે બ્રો આપણે છે ને આપણે ધર્મેશના પેલા શોમાં જવાનું છે, અને રાવણ સ્વિમિંગ પુલમાં મોડા સાથે પડ્યો હોય આમ તરતો હોય, એટલે આ સીન ચાલ્યા કરે. તો આ વખતે મારો 31 ઓક્ટોબરમાં મારો બર્થડે છે, તો વિલન થીમ છે. તો હવે એ હવે એક મુગેમ્બો, એક શાકાલ, એક એ એવું છે. મને તે અહીંયા પાછળ જ બેઠા છે આ લોકો. એ ગમ્યું કે આ સાચી વાત છે, કારણ કે એ ડ્રેસ વાળાને ત્યાં જ બધા કોસ્ટ્યુમ મળે છે. અરે પાછા આપવા જઈએ તો પેલો કે યાર ગધા રહી ગઈ યાર. ઠીક છે, પછી રિસોર્ટથી ફોન આવ્યો કે ભાઈ તમારી દાઢી અને મૂછ તઈ તરી રહી છે યાર, પેલી તઈ આવીને લઈ જાઓ. જેટલાનો ડ્રેસ રેન્ટથી લીધો હોય ને એટલો તો નુકસાનમાં જ ખર્ચો થઈ જાય મારો વધારે. રાવણનું એક મોઢું ગોવામાં રહી ગયું હોય. એક મોડું રહી જાય રાવણનું, નવ જ પાછા આવે. ભાઈ આજ સુધી કોઈ ગેસ્ટે લવારીમાં આટલો નથી હસાયો ભાઈ. થાળી નાખી જા ભાઈ. પેલું સેલ્યુટ. Big round of applause for Dharmesh sir, everybody. Dharmesh sir. Standing. House light.
ઓ માં બોસ આટલા બધા હતા. big round of applause for Dharmesh sir, everybody. જતા એક ડાન્સ હું પણ આવી જઈશ સાથે. ડાન્સ આપણે બધા કરીશું. હા, બધા કરીશ. જે. We'll follow you. ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ. આ દિવાળી પતી છે તો 101 લાખનો ચાંદલો કરી દો સબસ્ક્રાઇબર્સમાં, એટલે અમે મિલિયન પહોંચી જઈએ એમ, બીજું કંઈ નહીં. ગોલ્ડન પ્લે બટન હવે તમારા કારણે જ આવી શકે છે. બસ 1 લાખ આપણે દૂર છે. ફટાફટ સબસ્ક્રાઇબ બટનને હિટ કરો. અને દુબઈમાં હજુ એક શો એડ કરી દીધો છે ને સાથે સાથે સુરતમાં પણ એક શો એડ કરી દીધો છે. ટિકિટ્સ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. લવારી શો કમિંગ ટુ દુબઈ, સુરત, રાજકોટ, મુંબઈ, પુણે, બેંગ્લોર. મજા કરીશું નવેમ્બરમાં. આવો જોવા હબીબી.